નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત। સર્વાઇકલ કેન્સરમાં જે લક્ષણો હોય છે, સર્વાઇકલ કેન્સરના કયા કયા ટેસ્ટો હોય છે, તેની આપણે બારીકાઈથી સમજવાની જરૂર હતી અને એ બારીકાઈથી સમજવા માટે એમાંનો એક ભાગ આવે છે પેપ્સમિયર। તો આજનો એપિસોડ આપણે ચાલુ કરીએ સર્વાઇકલ કેન્સર ભાગ 3 ના। આપણે આજે પેપ્સમિયર વિશે જાણવું છે કે પહેલું હું સવાલ કરીશ તમને કે ભાઈ પેપ્સમિયર એટલે શું? સર્વાઇકલ કેન્સર એક ફિમેલ્સમાં બહુ કોમન કેન્સર છે, જે કોઈ પણ ફિમેલ આવું કહીને નહીં આવતી કે મને સર્વાઇકલ કેન્સર છે, અને સર્વાઇકલ કેન્સરના કોઈ પુખ્તા લક્ષણો નહીં હોતા। લક્ષણોનો મતલબ છે પેશન્ટને કોઈ મેજર તકલીફ નહીં હોતી, અને સર્વાઇકલ કેન્સરનું જેવી રીતનું મેં લાસ્ટ વિડીયોમાં જણાવ્યું કે આપણને નિદાન છે લાસ્ટ સ્ટેજમાં, ત્રીજા કે ચોથા સ્ટેજમાં થાય છે। એટલા માટે આપણે પેપ્સમિયર કરીને એક એવી વસ્તુ શોધી છે જેનાથી આપણે ગર્ભાશયના મુખ ઉપરથી પાણીની તપાસ લઈએ, અને એ પાણીની તપાસ લઈને આપણે સ્લાઇડ બનાવીએ અને આપણે લેબોરેટરીમાં જોઈએ માઇક્રોસ્કોપની અંદર, અને કેન્સરના કણો આપણને એમાં દેખાઈ શકે। સૌથી અગત્યની વસ્તુ છે કે કેન્સર થતા 5, 7, 10 વર્ષ પહેલા આપણને ખબર પડી જાય કે ભવિષ્યમાં આ બેનને કેન્સર થવાનું છે કે નહીં। એટલા માટે સર્વાઇકલ કેન્સરનું પહેલાથી નિદાન માટે પ્રી મેલિગ્નન્ટ કન્ડિશનમાં આપણને ખ્યાલ આવી જાય કે સર્વાઇકલ કેન્સર થશે કે નહીં। કે પેપ્સમિયર ટેસ્ટ તો કરાવવો જ જોઈએ અને એ ટેસ્ટની વિશે પણ સાહેબે જણાવ્યું, પરંતુ સાથે સાથે પેપ્સમિયર ટેસ્ટમાં જે દુખાવો થાય છે કે કેમ એના વિશે તમને પૂછું છું, પણ એનાથી પહેલા તમે જણાવો કે આજે જંક ફૂડની વધારે માત્રા વધી રહી છે। અત્યારે ચાઇનીઝ છે, પીઝા છે, બર્ગર છે, તમે જુઓ કે એમાં પ્રોટીનની માત્રા બહુ ઓછી હોય છે, કે જે શરીરને લગતા જે ગુણો કહેવાય આપણને સાદી ભાષામાં તો એ ખૂબ ઓછા હોય છે, પણ જીભને લાગતા ટેસ્ટોને માટે પાણીપુરી છે, આ બધી બહેનોને એવું કે ભાઈ સહેલું થઈ ગયું, છોકરાઓને કહી દીધું 100-200 રૂપિયા આપી દીધા ચાઇનીઝ લઈ આવો, એટલે આજે મને નહીં રાતું જમવાનું ના બનાવું, તો આ બધું એ પણ પોતે ખાઈ લે। અને અત્યારની ભાગદોડ વાળી જિંદગીમાં આપ સૌ જાણો છો કે ભાઈ મહેનત મજૂરી વાળા કામ ઘણાને ઓછા હોય છે, અને જયારે આવા બધા ભારે ખોરાકો ખાતા હોય છે તો એનાથી પણ આ શરીરને પ્રોબ્લેમ થાય છે કે શું? અને પછી જે પેલો સવાલ છે એ પણ સાથે એનો જવાબ આપી દે। બહુ સરસ તમે ફરીથી આ સવાલ ઉઠાવ્યું છે કે આપણી જે જીવનશૈલી થઈ ગઈ છે અને આપણા જે ખાનપાન થઈ ગયા છે જે બગડે છે, બેસિકલી આ જંક ફૂડમાં આર્ટિફિશિયલ ફ્લેવર્સ વધારે હોય, કેમિકલ સબસ્ટન્સીસ હોય, એના જે મસાલો હોય આમે પ્રોબ્લેમ હોય, આ બધા બોડીમાં બહુ હાનિકારક હાર્મફુલ હોય છે બોડી માટે। એન્ડ જ્યારે આપણે કોઈ કેન્સરની વાત કરીએ એન્ડ કોઈ પેશન્ટને કેન્સર હોય તો અગેન આપણે ઓલ્ડ પદ્ધતિ પર આવી જઈએ કે આપણે વધારે નેચરલ ફૂડ ખાવાનું, આપણે ઘરની હળદર, આપણે આદુ હોય, ગરમ પાણી હોય, લીંબુ હોય, એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટની આપણે વાત કરતા હોઈએ। હમણાં મીડિયા પર સોશિયલ હેન્ડલ્સ પર એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટની બહુ વધારે વાત ચાલે છે, અને એન્ટી ઇન્ફ્લેમેટરી ડાયટ આપણે કેવળ હેલ્ધી ફૂડમાં, વેજીટેબલ્સમાં, ફ્રૂટ્સમાં, આ વસ્તુમાં જ આપણે વેજીટેરિયન ડાયટમાં સૌથી વધારે મળતું હોય। તો આજે તમને પ્રશ્ન ઉઠાયું છે કે યસ, જંક ફૂડથી આ બધા થવાનો શક્યતાઓ બહુ વધારે વધી જાય। અગેન જંક ફૂડ ખાવાથી લેડીઝની, છોકરાઓની, જેન્ટ્સની રોગ પ્રતિકારક શક્તિ ઓછી મળે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી થાય તો જેનેથી ચેપ થવાના શક્યતા પાછા વધે। તો આ બધા કારણોના લીધે પણ કેન્સર થવાની જે શક્યતા હોય, વાતાવરણના પોલ્યુશન્સ, ધ કેમિકલ્સ, આ બધા રિસ્પોન્સિબલ છે કોઈ હદ સુધીમાં આ કેન્સર થવાના સૌથી એક મોટા કારણ નીકળી સામે આપણે આવે છે। હવે પેપ્સમિયરની વાત કરીએ છીએ તો વોટ ઇઝ પેપ્સમિયર ટેસ્ટ? આ એક જાતનું સ્ક્રીનિંગ ટેસ્ટ હોય છે। આપણે સર્વાઇકલ કેન્સરની વાત કરી રહ્યા છીએ, ગર્ભાશયના મુખમાં થતા કેન્સર એને સર્વાઇકલ કેન્સર કહેવામાં આવે છે। હવે કોથળીની વાત કરીએ તો કોથળીના એક બોડી હોય ને ગર્ભાશયનો મુખ હોય, આ કોથળીને જ્યારે અમે તપાસ કરીએ સોનોગ્રાફીથી તો અમારી કોથળી અને અંડકોશ વ્યવસ્થિત દેખાય સોનોગ્રાફીમાં, પણ આ જે ગર્ભાશયનો મુખ હોય એ અંદર હોય, એ વેજાનાથી અડધું એક ઓર્ગન છે, ગર્ભાશયનું બીજું પાર્ટ છે, એ આપણે નીચેથી તપાસ કરવી પડે, અને એ આપણે સોનોગ્રાફીમાં ક્લિયર કટ ખબર નહીં પડતી। અને ત્યાંના જે કેન્સરના ચિહ્નો હોય એ પણ બહુ પાછળથી લેટ સ્ટેજમાં આવે, સ્ટેજ 3 ને સ્ટેજ 4 ના ચિહ્નોમાં આવે, એટલા માટે સ્ત્રીઓમાં લેટ ડાયગ્નોસિસ થાય। એટલા માટે પેપ્સમિયર ઇઝ અ સ્ક્રીનિંગ ટેસ્ટ। આ એક પ્રિવેન્ટિવ ટેસ્ટ છે। બધા સેક્સ્યુઅલી એક્ટિવ જે ફિમેલ્સ હોય, આઈડિયલી તો જેટલા બધા ફિમેલ્સ જે સેક્સ્યુઅલી એક્ટિવ હોય એમને આ ટેસ્ટ કરાવવું જોઈએ। હાલાકી એની જાણકારી બહુ ઓછા મહિલાઓમાં છે, અને આ ટેસ્ટ એકદમ પેન નહીં થતું, આ એકદમ ઓપીડી પ્રોસિજર છે, નાનકડો પ્રોસિજર છે, 1 થી 2 મિનિટના છે, કેવળ પોઝિશન આપવાની છે, અને આમે કોઈ પેન નહીં થતું, આમે કોઈ એનેસ્થેસિયા બેભાન કરવાની જરૂરત નથી પડતી। તો પેપ્સમિયર ટેસ્ટ કઈ ઉંમરમાં કરાવવો જોઈએ અને એ કરાવવા આવે ત્યારે કેવી તૈયારી હોવી જોઈએ? જો આમાં 2 વસ્તુ સમજવી જરૂરી છે કે આપણે આ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, અને પેશન્ટને સિમ્પટમ આવે, ચિહ્નો આવે, તકલીફો આવે ત્યારે નહીં કરવાનું। નોર્મલ સામાન્ય બેન જેને કોઈ તકલીફ નહીં હોય એવા પેશન્ટોમાં, એવા ફિમેલ્સમાં આપણે આ ટેસ્ટ કરવાનું છે, કેમ કે સિમ્ટમ્સ આવે ત્યાં સુધી આ કેસ બહુ આગળ વધી ગયો હોય।
ત્રીજા ચોથા તબક્કામાં પહોંચી ગયો હોય ને ત્યારે આપણી પાસે ટ્રીટમેન્ટના બહુ ઓપ્શન્સ હોતા નહીં. તમે સવાલ કર્યો કે કયા એજમાં કરાવવાનું, જેવી રીતે સપનાએ જવાબ આપ્યું, એક તો કોઈ પણ સેક્સ્યુઅલી એક્ટિવ ફિમેલને આ કરાવવું જોઈએ. બીજું, અમારું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન એવું કહે છે કે 21 વર્ષથી ઉંમરથી 65 વર્ષની ઉંમર સુધી આપણે આ પેપ્સમિયર ટેસ્ટ કરાવવું જોઈએ. આ ટેસ્ટ જો નોર્મલ આવે તો દર 3 થી 5 વર્ષે એક વખત કરાવવાનો, અને એબનોર્મલ આવે તો એના આગળના આપણે વસ્તુઓ કરવાની. પેપ્સમિયરની તૈયારી માટે જો ફિમેલનું મેન્સિસ ચાલુ નહીં હોવું જોઈએ, એને માસિક નહીં આવવું જોઈએ, માસિક બંધ થયેલો 3 થી 5 દિવસ થઈ જાય હોવા જોઈએ, એને આગલા 1-2 દિવસોમાં સંબંધ રાખેલો ના હોવો જોઈએ, તો આપણે પેપ્સમિયર કરી શકતા હોઈએ. અને બહુ કઈ ખાસ તૈયારી કરવાની એમાં કઈ ખાસ હોતું નહીં. 2-5 મિનિટનું પ્રોસીજર હોય, હાર્ડલી જે પ્રમાણે સપનાએ કીધું. એટલે અમારું એક મેઇન એમ છે કે એવરી ફિમેલ, જેવી રીતનું વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને કીધું છે કે 2030 થી 2050 સુધી આપણે સર્વાઇકલ કેન્સરને આ દુનિયામાંથી નિસ્તે નાબૂદ કરવાનું છે. એના માટે પ્રાઇમરી પ્રિવેન્શનનું મતલબ છે બાળકનું જન્મ થાય એટલે 13-14 વર્ષની ઉંમરથી આપણે એને સર્વાઇકલ વેક્સિનેશન આપી દઈએ, સર્વાઇકલ કેન્સરની HPV વેક્સિનેશન. અને સેકન્ડરી પ્રિવેન્શન તરીકે જે લોકો આ ઉંમરમાંથી નીકળી ગયા છે, જે લોકોએ વેક્સિન ના લીધેલી હોય, એ લોકોને આપણે પેપ્સમિયરનું ટેસ્ટ કરવાનું, જેનાથી આપણને કેન્સર થતા 5-7-10 વર્ષ અગાઉ ખ્યાલ આવી જાય. આપણે ડોક્ટર સપના પાસે આગળના સવાલ પર જઈએ. શું આ ટેસ્ટ દરેક સ્ત્રીઓએ કરાવવો જોઈએ? આજે તમારો ક્વેશ્ચન છે એના જવાબ 100% યસ છે. આ સ્ક્રીનિંગ ટેસ્ટ છે, ઓપીડી પ્રોસીજર ટેસ્ટ છે. બટ સ્ત્રીઓમાં આ જોવામાં મળે છે કે મારા ઓપીડીમાં આજે જ એક પેશન્ટ આવ્યા, એમને સાથે એમની દીકરી પણ આવી, એ બીજા કોઈ પ્રોબ્લેમ માટે ડિસ્કશન માટે આવ્યા હતા. અને જ્યારે મેં પૂછ્યું કે એમના મધરને પૂછ્યું, શી ઇઝ 55 years old, કે તમે ખબર છે પેપ્સમિયર ટેસ્ટ શું હોય છે? તો એમને મને કીધું કે ના, મને નહીં ખબર. તો આપણે ભારત વર્ષમાં એજ્યુકેટેડ લોકોને જ આ વિશે ખબર નહીં. અને આપણે વાત કરીએ છીએ કે આપણે સોશિયલ હેન્ડલ્સ, પ્લેટફોર્મ્સ, ન્યૂઝપેપર, ટેલિવિઝનના માધ્યમથી જાગૃતતા પહોંચાડીએ છીએ, બટ લોકોને, મહિલાઓને હજી આ વસ્તુ ખબર જ નહીં. તો એટલા માટે યસ, પેપ્સમિયર ટેસ્ટ દરેક સ્ત્રીને કરાવવું જોઈએ. 35 થી 45 વર્ષની ઉંમરમાં એક વખત બધા સ્ત્રીઓના પેપ ટેસ્ટ કમ્પલસરી થવું જોઈએ. અને આ રિપોર્ટ જે આવે એ પ્રમાણે આગળ કેટલા વર્ષમાં કરવાનું, ક્યારે પાછળથી કરવાનું, એ અમે ગાઈડન્સ આપતા હોઈએ. અને એના ઉપર એક બીજી વાત હું કહેવા માંગુ છું કે HPV વાયરસ, આ પેપ્સમિયર ટેસ્ટના સાથે બીજી એક ટેસ્ટ થાય છે જેને આમ હ્યુમન પેપિલોમા વાયરસ, દેટ ઇઝ HPV DNA ડિટેક્શન ટેસ્ટ કહીએ છીએ. આ ટેસ્ટિંગ જો જોડે થાય તો આપણે એવરી 5 years સુધીમાં પણ ગેપ પાડી શકતા હોય. આ ઘણા મહિલાઓના એવા સવાલ પણ આવતા હોય છે, અને લોકો ડરતા હોય છે કે ભાઈ માનો કે ન કરે, પણ કોઈ વ્યક્તિને સર્વાઇકલ કેન્સરના ચિહ્નો દેખાય, નિશાનો દેખાય, અથવા તો એની અંદર હજુ એ થઈ રહ્યું, તો એમની સાથે નાના બાળકો હોય કે ઘરના કોઈ અન્ય મેમ્બર હોય, તો શું એને પણ આનો ચેપ લાગી શકે છે? એવા લોકોને અંદર એવું હોય છે કે ભાઈ મને છે એટલે બીજાને થશે, એ કેવી રીતનું છે? એના વિશે બી થોડો પ્રકાશ પાડો. આ સર્વાઇકલ કેન્સર જે છે એમાં મોસ્ટ કોમન કોઝ ઓફ સર્વાઇકલ કેન્સર ઇઝ હ્યુમન પેપિલોમા વાયરસ. એને HPV વાયરસ કહેવામાં આવે છે. HPV વાયરસ ઇઝ અ વાયરલ ઇન્ફેક્શન જે બેસિકલી ઇન્ટિમેટ કોન્ટેક્ટથી થતું હોય. બેસિકલી હગિંગ, કિસિંગ, કોઈ સેક્સ્યુઅલ ઇન્ટરકોર્સ ઇન્ટિમેટ કોન્ટેક્ટથી થતું હોય. એન્ડ બોડીમાં આપણા વાતાવરણમાં કેટલા બધા વાયરસ છે. આપણા બોડીના અંદર રોગ પ્રતિકારક શક્તિ હોય જે એના અગેન્સ્ટ એન્ટીબોડીઝ બનાવતા હોય ને ઇન્ફેક્શનને ક્લિયર પણ કરતા હોય. તો આ જે HPV વાયરસમાં પણ ઘણા જાતના સ્ટ્રેન્સ છે, 100 to 200 સ્ટ્રેન્સ છે. બધે સ્ટ્રેન્સથી કેન્સર નહીં થતું. આજે સ્પેશિયલ 6, 11, 16, 18 આ 100 થી વધારે ઓન્કોજેનિક કાર્સિનોજેનિક છે. આ સ્ટ્રેન્સથી જો ઇન્ફેક્શન થયું હોય તો આ આગળ જઈને કેન્સરનો રૂપ લઈ શકે. એન્ડ જ્યાં સુધી એકબીજાના થવાની જે શક્યતા છે એ તમે થોડા ડોક્ટર રજત કહેશે. ના, આ કેન્સર એક સ્ત્રીને થયું હોય તો એનાથી બીજાને, એના છોકરાઓને, કોઈને ના થઈ શકે, બિલકુલ નહીં થઈ શકે. બરાબર છે? ઇન્ફેક્શન થઈ શકે પણ કેન્સર નહીં થઈ શકે. આ કેન્સર મેઇનલી HPV ઇન્ફેક્શનથી થાય છે, અને એ 10 વર્ષ સુધી ઇન્ફેક્શન રહે તો જ થાય છે. એટલે એકબીજાને 100% નહીં થઈ શકે ઇન્ફેક્શન. એ બહુ જ ચોખ્ખી અને સ્પષ્ટ વાત. હા, એમ કે ભાઈ લોકોને એવી પણ ગભરાવાની ડર કંઈ હોય કે જરૂર નહીં. કોઈ અડકે અને કોઈની સાથે બેસે તો કે મને આ રોગ આવી જશે, ના. મને આ વાયરસ આવી જશે, એવું. નહીં, બિલકુલ નહીં થઈ શકે. ડોક્ટર રજત, બીજો સવાલ તમારો આ છે કે આ ટેસ્ટ કરાવવામાં કેટલા પૈસાની જરૂર પડે છે, અને આ ટેસ્ટ કરાવ્યા પછી કેટલા સમયમાં તેનું રિઝલ્ટ આવે છે?
તમે જે ટેસ્ટનું વેસ્ટ કીધું, ટેસ્ટમાં વેસ્ટ થઈ રહ્યા છે, બહુ સારી વસ્તુ છે. હું મારા પેશન્ટોને કહું, આ ફાસ્ટ ફૂડ કહેવાય ને એટલે આપણને ભગવાન પાસે ફાસ્ટ મોકલે, બરાબર. આ ફાસ્ટ બની જાય અલગ વસ્તુ છે, પણ આપણે ભગવાન પાસે ફાસ્ટ મોકલે. એ તો ચલો ટોપિક પર આવીએ. આ ટેસ્ટ બહુ જ સસ્તું છે, 500, 600, 700 રૂપિયામાં ટેસ્ટ થઈ જતો હોય. એક નોર્મલ ટેસ્ટ છે, એનું એક સેજ એડવાન્સ વર્ઝન છે ને આપણે લિક્વિડ બેઝ સાયટોલોજી કહેતા હોઈએ, 1200-1500 માં થાય. હવે આમ જોવા જઈએ તો આપણે એક વખત આઇનોક્સમાં કે થિયેટરમાં જઈએ તો આપણે એક ટિકિટ પાછળ 400-500 રૂપિયા ખર્ચો કરીએ ને 1000 રૂપિયાનું પોપકોર્ન અને કોલ્ડ ડ્રિંક લઈએ તો એના કરતા તો સસ્તું જ ટેસ્ટ કહેવાય. અમારું મેઇન એમ છે કેન્સર ઇઝ ક્યુરેબલ ઇફ ઇટ ઇઝ ડાયગ્નોઝ અર્લી. એનો મતલબ છે જો આપણે કેન્સરને વહેલી તકે પકડી લઈએ તો આપણે એનું નિદાન પણ થઈ શકે વહેલું, એનું સારવાર પણ વહેલું થઈ શકે અને વગર કોઈ ખર્ચાય થઈ શકે. કેમ કે જેટલું એડવાન્સ સ્ટેજ કેન્સર જશે, ખર્ચો તો પુષ્કળ થશે અને પેશન્ટ પણ આપણા હાથમાં નહીં આવે. છેલ્લા સ્ટેજમાં કેન્સરમાં અમે પેશન્ટને એવું કહી દઈએ કે ભાઈ એમની ઘરે સેવા કરો, ખોટું ખર્ચો કરવાનો મતલબ નહીં. કેમ કે એટલા બધા પૈસા થાય ને આપણે કેન્સરમાં 5 year સર્વાઈવલ રેટ કહેતા હોઈએ કે આપણે જેટલી પણ સારવાર કરી, સર્જરી કરી, કિમોથેરાપી કરી, રેડિયોથેરાપી કરી, એના 5 વર્ષ પછી પેશન્ટને જીવવાની શક્યતાઓ કેટલી? 20%, 25%, 70%. જો વહેલો આપણને જેટલા વહેલા સ્ટેજે ખબર પડી જાય કે 1 કે 2 માં તો એનું સારવાર 5 year સર્વાઈવલ રેટ 80-90% હોય, પણ સ્ટેજ 3 કે સ્ટેજ 4 માં 40-50-30% જ હોય. એટલા માટે આપણે વહેલું તકે આ સારવાર કરવી જરૂરી છે. બહુ જ સસ્તો ટેસ્ટ છે. એની રિપોર્ટ આપણને જો કોઈ સારી લેબોરેટરી હોય તો તાત્કાલિક બીજા દિવસમાં આવી જાય અથવા મેક્સિમમ 3 થી 4 દિવસમાં રિપોર્ટ આવી એ જાય. પણ જરૂરી છે ડોક્ટર કે કયા ડોક્ટર દ્વારા ટેસ્ટ કરાવવો જોઈએ, કારણ કે ઘણા લોકોને ખ્યાલ ના હોય. હા, એના પર એ આવતો પણ સ્પષ્ટ કરી હતો. દો. હવે બેસિકલી આ ટેસ્ટ એક પ્રોપર ગાયનેકોલોજીસ્ટને કરવો જોઈએ. ઇન્ડિયામાં એક જે અમે ટેસ્ટ કરતા હોઈએ ને મેડિકલ ભાષામાં સ્પેક્યુલમ એક્ઝામિનેશન કહીએ, એટલે સ્ત્રીના યોનિના ભાગમાં આપણે એક સ્પેક્યુલમ મૂકીએ ને ગર્ભાશય મુખને આપણે જોઈએ, બરાબર. હવે કેમ કે એટલા બધા ગાયનેકોલોજીસ્ટ છે નહીં ગામડાઓમાં, સરકારે એવું કર્યું છે કે સિસ્ટર એટલે નર્સ પણ લઈ લે, આંગણવાડી વર્કર પણ લઈ લે. પણ આંગણવાડી વર્કર અને નર્સ એમની જગ્યા બરાબર કામ કરે છે, પણ આમાં એક્ઝો સર્વિક્સ ને એન્ડો સર્વિક્સ માંથી પ્રોપર સેલ લેવાના હોય. કેમ કે એક્સફોલિએટિવ સાયટોલોજીના પ્રિન્સિપલ કામ કરતું હોય. આપણે બ્રશ અને સ્પેચ્યુલા બંનેથી પ્રોપર ટેસ્ટ લેવાના, સ્લાઇડ પર લેવાનું, સ્લાઇડ પર આપણે એને બરાબર ફિક્સેટિવ કરવાનું, પછી આપણે લેબોરેટરીમાં મોકલવાનું અથવા LBC માં આપણે એને બ્રશને નાખવાનું, સેલ્સ કલેક્ટ કરવાના. એટલે એની એક્સપર્ટીઝ હોય છે. એટલે પ્રોપર ગાયનેકોલોજીસ્ટ જો આ ટેસ્ટ લે તો બરાબર હશે. હવે આપણે બેન પાસે જઈએ અને પૂછીએ કે બેન, પેપ્સમિયરમાં કયા લક્ષણો જોવા મળે જેથી ખબર પડે કે આ પેપ્સમિયર અને તેનાથી કેન્સર છે, એ રીતનું જાણ થાય, જે દર્દી છે એને ખબર પડે કે ડોક્ટર કેવી રીતે કહે, એટલે કયા લક્ષણોના આધારે આ સાબિત થાય. તો જેવી આપણે આટલું બધું ડિસ્કશન કરી રહ્યા છે કે ટેસ્ટ લેવું જોઈએ. હવે સવાલ છે કે ભાઈ ટેસ્ટ લઈ લીધું છે ને આની રિપોર્ટ કેવી રીતે આવે જી. અને આપણે રિઝલ્ટ કેવી રીતે ઇન્ટરપ્રેટ કરીએ કે શું છે. તો એક ઓર બીજો સવાલ હતું કે આ રિપોર્ટ કેટલા દિવસમાં આવે. તો બીકોઝ ધ રિપોર્ટ માટે આપણે એક્સપર્ટ પેથોલોજીસ્ટની રાહ જોતી હોય, એ પ્રોપર સ્ટડી કરે, આપણે સ્લાઇડ બનાવવાની હોય, તો અમે 3 થી 4 દિવસનો ટાઈમ અમે પેશન્ટને કહેતા હોઈએ જનરલી. તો આ રિપોર્ટમાં હવે there are different classifications, અલગ અલગ ક્લાસિફિકેશન્સ હોય. તો સૌથી પહેલા અમે હોય કે બેથેટ્સા ક્લાસિફિકેશન, જે એજ ઓલ્ડ ક્લાસિફિકેશન છે, એનેથી રિપોર્ટ જનરેટ થતી હોય. અમે ઇન્ફ્લેમેટરી સેલ્સ બતાવે, સિવિયર ઇન્ફ્લેમેશન, મોડરેટ ઇન્ફ્લેમેશન, માઇલ્ડ ઇન્ફ્લેમેશન, આવી રીતે રિપોર્ટ આવે. અગેન ઇટ વિલ સ્પેસિફાય ધ નેગેટિવ ફોર ઇન્ટ્રાએપિથેલિયલ મેલિગ્નન્સી. મતલબ આ સેલ્સમાં મેલિગ્નન્સી યા કેન્સર છે કે નહીં, કેન્સર વાળા સેલ્સ છે કે નહીં, એ બતાવે. અને અમે પણ આપણે ક્લાસિફાય કરતા હોય કે એલ સેલ એન્ડ લો સેલ, that is high for squamous intraepithelial lesion and low for squamous intraepithelial lesion. So when the report is generated, we call them again. આપણે ફરીથી પેશન્ટને બોલાવતા હોઈએ અને એ રિપોર્ટ આપણે આગળ સમજણ પાડતા હોઈએ. સપોઝ રિપોર્ટ ટોટલી નોર્મલ હોય તો આપણે એમને એડવાઇસ કરતા હોય, હાઇજીન, બધું દેખરેખ, કેર, ગુડ ફૂડ, ડાયટ, એ બધું આપણે એડવાઇસ કરતા હોઈએ. સેક્સ્યુઅલ હાઇજીન પર આપણે ગાઈડન્સ આપતા હોઈએ. એન્ડ પછી પાછા ક્યારે આ રિપોર્ટ તમારે રિપીટ કરાવવાની એવી સલાહ આપતા હોઈએ. એન્ડ કોઈ એવી રિપોર્ટ્સ હોય જે સસ્પિશિયસ લીઝન હોય, મતલબ કોઈ એમને એવી જગ્યા છે જે સેલ્સ થોડા ડાઉટફુલ છે, તો ધીસ ઇઝ અ સ્ક્રીનિંગ ટેસ્ટ. કોઈ આપણે ડાઉટ લાગે તો એના માટે આપણે આગળ એક કન્ફર્મેટરી ટેસ્ટ કરતા હોઈએ, જેને આપણે કોલ્પોસ્કોપી ગાઇડેડ બાયોપ્સી યા આ બધું પછી આપણે સમજણ પાડતા હોઈએ. ખાસ કરીને તમે આ કીધું જ છે કે ભાઈ ડાયટ ને ભોજન વિશે સમજાઈશું, તો એના વિશે થોડું વિસ્તારથી આપણે કહીએ કે આજની મહિલાને સવારથી જ્યારે ઉઠે અને રાત્રે સુઈ જાય ત્યાં સુધી કેવી રીતે એને ભોજનની, ખાસ કરીને કયા કયા પ્રકારના ફૂડ જે પોતાના શરીર માટે પ્રોટીન થી લઈને બધા જ જે જરૂરિયાત છે વિટામિનોની, એ દરેક વસ્તુની વિટામિનોની ઉણપ પેદા ન થાય, અને કેવી કેવી રીતે સ્ત્રીને ઘરની અંદર અથવા કોઈ કામકાજ કરતા હોય તો આખા
આખા દિવસ દરમિયાનનું શું રૂપરેખા છે એનું થોડું વિવરણ કરો. સો બહુ સરસ તમારો સવાલ છે કે આખી આપણે ખાવું શું જોઈએ, અને સ્પેશિયલી આપણે અહીંયા સ્ત્રીઓની વાત ચાલી રહી છે. તો સૌથી પહેલા તો હાઇડ્રેશન, વોટર ઇન્ટેક બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. કે સ્ત્રીઓ આપણા છોકરાઓમાં, ફેમિલીમાં, ઘરમાં, કામમાં એટલા બિઝી થઈ જાય કે એ લોકો પાણી જ નહીં પીતા. તો દેટ ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ કે વોટર ઇન્ટેક. સવારથી ચા પીવે, પછી થોડી વારમાં ફરીથી ચા પીવે. આ ચાના લીધે પાછો પ્યાસ નહીં લાગે, ત્રાસ નહીં લાગે. સો વોટર ઇન્ટેક ઇઝ વેરી વેરી ઇમ્પોર્ટન્ટ. એન્ડ બધા યુરિનની પ્રોબ્લેમ, સફેદ પાણીની પ્રોબ્લેમ, પેડુમાં દુખવાનો, બધા પાણી ઓછું પીતા હોય એનો એક મોટું કારણ છે. તો એટલા માટે આપણે કહીએ છીએ કે 2 થી 3 લીટર સુધી તમારું વોટરનું ઇન્ટેક હોવું જોઈએ. એન્ડ અમે બધા સ્ત્રીઓને હું મારી કેબિનમાં સમજાવું છું કે સવારે 8 વાગ્યાથી તમે ઉઠો અને સાંજે 8 વાગ્યામાં દર 1 કલાકના 1 ગ્લાસ પકડીને ચાલો તો આપણા 2 લીટર પાણી, 2.5 લીટર પાણી આવું પહોંચે. એના માટે તમે અલાર્મ્સ મૂકી શકો. કે ભલે અમારે તો યાદ નહીં રહેતું, અમે કામમાં બિઝી હોઈએ છીએ, પણ તમારે અલાર્મ મૂકીને રાખવાની. બીજું પૌષ્ટિક આહારની જે આપણે વાત કરી રહ્યા છે, અમે બેસિકલી આપણે બધા જાતના વેજીટેબલ્સ હોવું જોઈએ. ફ્રૂટ્સની વાત કરીએ તો બધા કલરફુલ, તમારા પ્લેટ જે હોય એ કલરફુલ હોવું જોઈએ. અમે બધા કલરના ફ્રૂટ્સ એન્ડ વેજીટેબલ્સ હોવું જોઈએ. હજુ અનાજની વાત કરીએ તો અનાજ હોય એ સિરિયલ્સ શુડ બી મોટા. દેટ ઇઝ થોડું મલ્ટીગ્રેન કરો અનાજને. રિફાઇનની પ્રોસેસની જગ્યા ઘરે દળાવો, ઘંટીમાં દળાવો, રેડીમેડ ઓછું લાવો. કે અમે શું નાખેલું હોય આપણે ખબર જ ના હોય. એન્ડ ગ્રેન્સ પણ આપણે ડિફરન્ટ ટાઈપ્સના યુઝ કરવાના. ઘઉં વાપરો, ચણા, બેસન વાપરો, મિલેટ્સ વાપરો. આપણે પ્રાઇમ મિનિસ્ટર, આપણે મોદીજી પણ આપણે મિલેટ્સ ખાવાની કહેતા હોઈએ હેલ્થ માટે. આપણા ગુજરાત તો મિલેટ્સ ગઢ છે એકદમ, તો એ બધા આપણે વધારે કહેતા હોઈએ. પાછું રાતના જે જમવાનું હોય ખાસ એ તમારે થોડા વહેલા ખાઈ લેવાનું. 7-7:30 હલકો ખોરાક લેવાનું. અને બીજી વસ્તુ છે કે આપણે વચ્ચે વચ્ચે આ દૂધ અને દહીંનું પ્રમાણ ને છાશનું પ્રમાણ પણ બોડીમાં રાખવાના. કે આ જે છાશ હોય, દહીં હોય, એ બોડીમાં પ્રોબાયોટિક્સ આપે, નેચરલ બેક્ટેરિયા આપે, જેનાથી સ્ત્રીઓમાં ખાસ યોનિના ભાગમાં જે થતા ઇન્ફેક્શન્સ હોય એ ઓછા થાય. તો એ ખાસ અમે કહેતા હોઈએ. એન્ડ દિવસમાં 20-25 મિનિટ, 30 મિનિટ આપણા પોતાના એક્સરસાઇઝ માટે કાઢવાના. અમે કોઈ સ્પેશિયલ ટાઈમ નહીં કાઢવાના હોય. દાદર હોય તો દાદર ચડ ઉતર કરો. શાકભાજી લેવા જાઓ તો એક હાથમાં આલુના બેગ, એક હાથમાં ટમાટાના બેગ, 1 kg ના તમારા સ્ટ્રેન્થ ટ્રેનિંગ થઈ જાય. તો આપણે પ્રેક્ટિકલ લાઈફમાં પણ એક્સરસાઇઝને ઇન્કોર્પોરેટ કરી શકતા હોઈએ. આમાં જે સપનાએ કીધું આમાં થોડું ઘણું ઉમેરીશ. એક તો નટ્સ, કોઈ પણ પ્રકારના નટ્સ એટલે શિંગદાણા, કાજુ, બદામ, અખરોટ, અંજીર, આ બધા વધારે ખાવાના. પ્રેફરેબલી અર્લી મોર્નિંગમાં પલાળેલા ખાવે તો વધારે સારું. બ્રેકફાસ્ટમાં ટોસ્ટ, બિસ્કિટ આ બધું એવોઇડ કરવાનું. દૂધનું પ્રમાણ વધારે હોવું જોઈએ, દહીંનું પ્રમાણ વધારે હોવું જોઈએ. રાધર દેન બ્રેકફાસ્ટ, આપણે બ્રેકફાસ્ટ અને લંચ 10-11 વાગ્યાની આસપાસ સાથે લઈ લેવાનું. સપના એવું કરે છે કે એનું ડિનર પણ સાંજે 6 વાગે લઈ લે છે. આઈડિયલી સૂર્યાસ્તની આજુબાજુ આપણે ડિનર લઈ લેવાનું. અમે 4 વસ્તુઓ એવોઇડ કરવાનું કહીએ છીએ. ઘઉંની રોટલી, मैदानी बधी आइटम, मैदाથી બનેલું લગભગ બધી વસ્તુમાં मैदा છે. टोस्ट, बिस्किट, पिज्जा, पानीपुरी, समोसा, फरसान, मैगी, पेस्ट्री, केक, ब्रेड, पास्ता, પફ આ બધું એવોઇડ કરવાનું. બટાકાની આઇટમ્સ ટ્રાય કરવાનું કે એવોઇડ કરવાનું ને એમાં પણ ચિપ્સ તો બિલકુલ નહીં ખાવાના. ફ્રેન્ચ ફ્રાય પણ લગભગ ઓછા. અને બટાકાનું શાક ખાવું હોય તો એની ઉપરની જે છાલ છે એની સાથેનું ખાવાનું. છાલ વગરનું ટ્રાય કરવાનું કે એવોઇડ કરવાનું. અને લાસ્ટ સૌથી વધારે તકલીફ વાળી વસ્તુ છે શુગર એટલે સ્લો પોઈઝન. જે પણ માણસ ગળ્યું વધારે ખાય એ ભગવાન પાસે વહેલું પહોંચવાની તૈયારી કરે છે. એટલે ઓછું, લગભગ 0 ખાવાનું શુગર. આ 4 વસ્તુ જે છે. ડોક્ટર સાહેબ, છેલ્લો ને આખરી સવાલ. પેપ સ્મિયર ટેસ્ટ પછી બીજો કયો ટેસ્ટ કરવામાં આવે છે? અને બને ત્યાં સુધી સર્વાઇકલ કેન્સર સ્ત્રીઓથી દૂર રહે તેના વિશે થોડું માર્ગદર્શન આપે. પેપ્સમિયરમાં જ્યારે અમે ક્લિનિકલી અમે જોઈએ, અમને થોડુંક ડાઉટફુલ એરિયા લાગે તો સૌથી પહેલા ઇમિડિયેટલી અમારી પાસે 2 કેમિકલ હોય, એસિટિક એસિડ અને લ્યુગોલ આયોડિન. તો અમે વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન બાય એસિટિક એસિડ કરીએ અને જ્યાં કેન્સર વાળું ડાઉટફુલ એરિયા હોય ત્યાં લાઇટ વ્હાઇટ કલરનો એરિયા આવી જાય ત્યાંથી આપણે બાયોપ્સી લઈ શકીએ. એના પછી આપણે એની ઉપર લ્યુગોલ આયોડિન લગાવીએ અને જ્યાં કેન્સર વાળું પ્રમાણ હોય ત્યાં લાઇટ બ્રાઉન થઈ જાય, બાકીનો એરિયા ડાર્ક બ્રાઉન થઈ જાય. એટલે એ 2 જગ્યાથી આપણે બાયોપ્સી લઈ શકીએ ને કોઈ પણ કેન્સરનું કન્ફર્મેટરી બાયોપ્સી હોય. એના પછી પણ જેવી રીતનું સપનાએ કીધું, આપણી પાસે એક મેગ્નિફિકેશન માટે માઇક્રોસ્કોપ હોય ને કોલ્પોસ્કોપ કહેવાય. એટલે એની એ જે આપણને નોર્મલ જે ડાગી આંખોથી દેખાઈ શકતો એના કરતા 20 ટાઈમ્સ 30 ટાઈમ્સ મેગ્નિફિકેશનમાં આપણને ટીશ્યુ દેખાઈ શકતો હોય અને કોલ્પોસ્કોપી ગાઇડેડ બાયોપ્સી આપણે કરી શકીએ. તો આ બધી વસ્તુથી આપણને 100% આઈડિયા આવી જાય કે પેપ્સમિયર છે. હવે તમે પૂછ્યું કે પેપ્સમિયર કેન્સર ના થાય એના માટે શું કરી શકાય? એક તો કોઈ પણ સ્ત્રી અને પુરુષને એકબીજા પ્રત્યે ફેથફુલ રહેવું જોઈએ, એટલે મલ્ટિપલ સેક્સ્યુઅલ પાર્ટનર્સ ના રાખવા જોઈએ. જ્યારે બાળક ના જોઈતા હોય ત્યારે કોન્ડોમનો પ્રયોગ
ફરજિયાત કરવાનું. એ પ્રેગ્નન્સી રાખવા માટે તો એવોઇડ કરશે જ, પણ સેક્સ્યુઅલ ઇન્ફેક્શન પણ સ્ત્રીથી પુરુષમાં, પુરુષથી સ્ત્રીમાં એવોઇડ કરશે. અને બીજું, કેમ કે એના ચીનનો ઇન્ફેક્શનથી સ્ટાર્ટ થાય એટલે કોઈ પણ સ્ત્રી જેને સફેદ પાણી પડતું હોય, વ્હાઇટ ડિસ્ચાર્જ, ઇચિંગ ને બધી કમ્પ્લેન્સ હોય, એને તો ફરજિયાત એવરી 3 months કે એવરી 6 months કે એવરી યરલી ડોક્ટર પાસે ચેકઅપ કરાવવાનું, એના એવરી યરલી કે એવરી 2 yearly પેપ્સમિયર કરવાનું. એટલે અલ્ટિમેટલી આનો એમ જ છે કે તકલીફ ના હોય તો પણ પેપ્સમિયર કરાવો, અને તકલીફ હોય તો ખાસ પેપ્સમિયર કરાવો.